ઉધરસ કોઈપણ ઋતુમાં થઈ શકે છે, જેનું પ્રમાણ ઠંડીમાં વધારે હોય છે. ઉધરસ બેક્ટેરિયલ અથવા વાયરલ ઇન્ફેક્શન, એલર્જી, સાઇનસ ઇન્ફેક્શન અને ઠંડીને કારણે થઈ શકે છે. આપણા કિચનમાં કેટલાક એવા ઘરેલું ઉપાય છે જેનાથી ઉધરસ જેવી નાની મોટી બીમારીઓને આસાનીથી દૂર કરી શકો છો. તો ચાલો જાણીએ કેટલાક ઘરેલું ઉપાય વિશે જેનાથી ઉધરસને જડમૂળમાંથી દૂર કરી શકશો. રાત્રે સૂતા પહેલા 1 ગ્લાસ ગરમ દૂધમાં અડધી ચમચી હળદર નાખીને પીવાથી ઉધરસમાં ઝડપથી આરામ મળે છે. ચામાં આદુ, તુલસી અને કાળા મરી નાખીને ચાનું સેવન કરવાથી ઉધરસમાં રાહત મળે છે. લસણ, આદુ, કાળા મરી, અજમા અને તુલસીના પાંદને એકસાથે પાણીમાં ઉકાળી અને ઠંડુ થયા પછી તેનું સેવન કરવાથી ઉધરસ દૂર થઈ જશે. લીંબુના રસમાં થોડુંક મધ મેળવી દિવસમાં ઓછામાં ઓછું 3-4 વાર પીવાથી ઉધરસમાં ઝડપથી આરામ મળશે. અળસીના બીજને મોટા થાય ત્યાં સુધી પાણીમાં ઉકાળો, પછી તેમાં લીંબુનો રસ અને મધ મિક્સ કરી તેનું સેવન કરવાથી ઉધરસમાં આરામ મળશે. પાણીમાં ગોળ, આદુ, લીંબુનો રસ, અજમા અને હળદરને બરાબર માત્રામાં નાખી ઉકાળી અને તેને ગાળીને પીવાથી ઉધરસમાં ઝડપથી આરામ મળશે. સૂંઠને દૂધમાં નાખી ઉકાળી લ્યો. સૂતા પહેલા આ દૂધને પીવાથી થોડાક જ દિવસમાં ઉધરસ મટી જશે. આદુ, હિંગ, લવિંગ અને મીઠું મેળવીને તેનું પેસ્ટ બનાવી નાની નાની ગોળી બનાવીને દિવસમાં 3-4 વાર મોંમાં રાખવાથી ઉધરસમાં જલ્દી આરામ મળશે. ત્રિફળામાં બરાબર માત્રામાં મધ મિક્સ કરીને પીવાથી ઉધરસમાં ફાયદો થાય છે. જેટલું બને તેટલું ગરમ પાણી પીવું, તેનાથી ગળામાં જમા થયેલ કફ ખુલશે અને ઉધરસમાં આરામ મળશે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. આરોગ્યને લગતી અવનવી અને રસપ્રદ માહિતી માટે સબસ્ક્રાઇબ કરો ચેનલ હેલ્થ ટિપ્સ ગુજરાતીને. ધન્યવાદ.